નમસ્કાર મિત્રો, પોલીસ કોન્સ્ટેબલ ભરતી માટે જિલ્લા પસંદગીની પ્રક્રિયા જે શરૂ થઈ ગઈ છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે જિલ્લા પસંદગી તમે કેવી રીતે કરી શકશો, જિલ્લા પસંદગી કરવાની છેલ્લી તારીખ જે છે એ કઈ રહેશે, અને કયા કયા જિલ્લાઓમાં બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ને હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે એક પણ જગ્યા નથી. એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો LRD કોન્સ્ટેબલ જિલ્લા પસંદગીની પ્રક્રિયા શરૂ. જિલ્લા પસંદગી કેવી રીતે કરશો, જિલ્લા પસંદગીની છેલ્લી તારીખે રહેશે અને કયા જિલ્લાઓમાં જગ્યાઓ નથી. તો એના માટે સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો જે આ પ્રેસ નોટ જાહેર કરવામાં આવી તે પ્રમાણે જાહેરાત ક્રમાંક GPRB/2023/1 બિન હથિયારી હથિયારી લોકલસ્ટર તરીકે પસંદગી થયેલ ઉમેદવારોને સાયન્સના જિલ્લા ખાતે ફાળવણી કરવા શરૂ. ઉમેદવારો પાસેથી તારીખ 8/1/2026 બપોરે જે છે એ 1 વાગ્યાથી તારીખ 12/1/2026 રાતે 12 વાગ્યા સુધી જે છે એ 2 શહેર અને 3 જિલ્લા એમ કુલ 5 વિકલ્પ વેબસાઇટ ઉપર જે છે એ મંગાવવામાં આવેલ છે. તો તમે ઓજસની વેબસાઇટ પર જઈ તારીખ 8/1/2025 થી તારીખ 8/1/2026 તારીખ 12/1/2026 દરમિયાન જે છે એ જિલ્લા પસંદગી આપી શકો છો. તમારે કોઈ પણ 2 જે છે એ શહેર પસંદ કરવાના રહેશે અને 3 જે છે એ જિલ્લા પસંદ કરવાના રહેશે. એમ તમારે જોડે જે છે એ કોઈ 5 ઓપ્શન જે છે એ માગવામાં આવેલા છે. તો તમારે જે છે એ જિલ્લા પસંદગી કરવા માટે સૌપ્રથમ જે છે ઓજસની વેબસાઇટ છે એના પર જતી રહેવાનું છે. ઓજસ વેબસાઇટની લિંક છે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો તમે જે છે એ ગૂગલમાંથી ઓજસ લખશો તો પણ તમે જે છે એ આ વેબસાઇટ પર આવી જશો. તમે જોઈ શકો છો જે આપણે નોટિસમાંથી એ નોટિસ જે છે એ ઓજસની વેબસાઇટ પર આવી ગઈ છે. ઓજસની વેબસાઇટ પર જઈ તમારે સૌપ્રથમ કોલ લેટર્સ રેફરન્સ લખેલું છે એના પર ક્લિક કરવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો તમારા સામે જે છે એ આ પ્રમાણેના 2 ઓપ્શન જે છે એ આવી જશે. એની અંદર એક ઓપ્શન છે પ્રિલિમિનરી એક્ઝામ કોલ લેટર અને બીજો છે સેકન્ડરી/મેઇન એક્ઝામ કોલ લેટર પ્રેફરન્સ. તો તમારે જે આ બીજા નંબરનો ઓપ્શન છે સેકન્ડરી/મેઇન એક્ઝામ કોલ લેટર પ્રેફરન્સ એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. જો તમે એના પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે. તેની અંદર સિલેક્ટ જોબ, કન્ફર્મેશન નંબર, ડેટ ઓફ બર્થ અને કેપ્ચર કોડ ના જે છે એ ઓપ્શન આવશે. તો સૌપ્રથમ તમારે જે છે એ સિલેક્ટ જોબની અંદર GPRB/2023/1 લોકરસ્ત કેડર નિમણૂક શહેર/જિલ્લા વિકલ્પની પસંદગી તમારે એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. જેવું તમે એના પર ક્લિક કરશો આ પ્રમાણે જે છે એ સિલેક્ટ ગો થઈ જશે. અહીંયા તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો છે, ડેટ ઓફ બર્થ નાખવાની છે, કેપ્ચર કોડ નાખી અને પછી તમારે જે છે એ ઓકે પર ક્લિક કરી દેવાનું છે. જેવું તમે ઓકે પર ક્લિક કરશો આ મુજબનું ઇન્ટરફેસ જે છે એ તમારા સામે ખુલી જશે. એ સૌપ્રથમ તમારું નામ, ડેટ ઓફ બર્થ, કાસ્ટ, જેન્ડર અને કન્ફર્મેશન નંબર જે છે એ આપવામાં આવેલા હશે. બે તમારા માટે કેટલીક સૂચનાઓ આપવામાં આવી છે તમે એ જોઈ લો. તમારે જે છે એ 2 શહેર અને 3 જિલ્લા કુલ 5 વિકલ્પ જે છે એ પસંદગી કરવાની રહેશે. શહેર જિલ્લા ખાતે ઉમેદવારના મેરિટ આધારે અને શહેર જિલ્લા ખાતે કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓ ધ્યાનમાં લઈ ફાળવણી કરવામાં આવશે. તો મેરિટના આધારે અને કેટેગરી વાઇઝ ખાલી જગ્યાઓને ધ્યાનમાં લઈ જિલ્લાની ફાળવણી જે છે એ કરવામાં આવશે. ઉમેદવાર દ્વારા વિકલ્પની પસંદગી કર્યા પછી તેમાં કોઈ પણ પ્રકારના ફેરફાર કરી શકાતા નહીં. તો કે તમે અહીંયા એકવાર જે છે એ પ્રેફરન્સ આપી દેશો એના પછી તમારે જે છે એ આમાં ફેરફાર કરી શકશો નહીં. અને ઉમેદવાર દ્વારા આપવામાં આવેલ વિકલ્પ મુજબના શહેર/જિલ્લા ખાતે જગ્યાઓના અભાવે અન્ય શહેર અને જિલ્લા ખાતે જે છે એ ફાળવણી કરવામાં આવશે. ફાળવણી અંગેનો નિર્ણય જે છે એ અત્રેની કચેરીનો રહેશે. તો તમે જે છે એ પસંદગી કરો છો પરંતુ જે છે એ તમે જે જિલ્લાને પસંદગી આપી છે અને જગ્યાઓ જો પૂરી થઈ જશે તો તમને જે છે એ બીજો જે છે એ જિલ્લો ફાળવવામાં આવશે. તો સૌપ્રથમ તમારે શું કરવાનું છે, તમારા મોબાઈલ નંબર કે ઈમેલ આઈડી પર જે OTP આવે એ OTP તમારે અહીંયા આવવાનું છે. પછી તમારે જે જિલ્લાની અંદર જવું હોય એટલે કે તમે જે સૌથી વધારે જિલ્લાની અંદર જવા માંગતા હોય એને જે છે એ પહેલા નંબરે પસંદ કરવાનું છે, પછી બીજા નંબરે, ત્રીજા નંબરે, ચોથા નંબરે અને 5મા નંબરે. તો આ પ્રમાણે તમારે જે છે એ 5 જિલ્લા જે છે એ સિલેક્ટ કરી લેવાના છે. અને પછી તમે જોઈ શકો છો આ સૂચના જે છે આપવામાં આવે છે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ વર્ગમાં અમદાવાદ ગ્રામ્ય, દાહોદ, તાપી, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાં ખાતે જગ્યા ઉપલબ્ધ નથી. તો જે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ છે એની અંદર જે છે એ અમદાવાદ ગ્રામ્ય, દાહોદ, તાપી, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા અને પાટણ જિલ્લા ખાતે એક પણ જગ્યા છે નહીં. તો તમારે જે છે એક હાથ તેના ફોર્મ છે તમારે જે છે પછી અહીંયા જે છે એ ટીક મારવાનું છે અને પછી સેવ એન્ડ લોક પ્રેફરન્સ એના પર જે છે એ ક્લિક કરી દેવાનું છે. તમે એકવાર સેવ એન્ડ લોક પ્રેફરન્સ પર ક્લિક કરી દેશો એના પછી તમે જે છે એ પસંદગી ક્રમની અંદર જે છે એ ફેરફાર કરી શકશો નહીં. તો આ પ્રમાણે તમારે જે છે એ યોગ્ય રીતે જિલ્લા પસંદ કરી લેવાના છે. કયા કયા તમે જોઈ શકો છો આ જિલ્લા છે તમે એમાં જે છે એ જગ્યા પસંદ કરી શકશો. આ તમામ જિલ્લાઓ તમે જે છે એ જોઈ શકો છો. આમાંથી તમે જે પણ જિલ્લાની અંદર જે છે એ નોકરી મેળવવા હોય એ તમે જે છે એ પસંદ કરી શકશો. બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે જે છે એ જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા અને પાટણ આ 5 જિલ્લાઓની અંદર જે છે એ જગ્યા ઉપલબ્ધ નથી. તો કયા કયા જિલ્લાઓની અંદર જગ્યા ખાલી જતી એના માટે તમે જોઈ લો. જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા અને પાટણ ખાતે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલમાં એક પણ જગ્યા નથી.
ત્યારે આપણે અત્યારે પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ તો અમદાવાદ ગ્રામ્ય, દાહોદ, તાપી, સુરેન્દ્રનગર, ગીર સોમનાથ, ભાવનગર, પાટણ અને બનાસકાંઠા આ જિલ્લાઓની અંદર જે છે એ અત્યારે પોલીસ કોન્સ્ટેબલની જગ્યાઓ જે છે એ છે નહીં. તો આ પ્રમાણે જે છે એ આટલા જિલ્લાઓની અંદર એક પણ જગ્યા જે છે એ ખાલી છે નહીં અને તમારે જે છે એ ખાત ધ્યાન રાખવાનું છે. અને તમે જે છે એ 12 તારીખ સુધીમાં જે છે એ જિલ્લા પસંદગી આપી શકો છો. તો 12 તારીખ સુધીમાં ચોક્કસથી તમારે જે છે એ જિલ્લા પસંદગી આપી દેવાની જ છે. તો મિત્રો આ હતો આજનો આપણે આપણે જિલ્લા પસંદગી તમે કેવી રીતે કરી શકો છો, એની છેલ્લી તારીખ કઈ રહેશે એ, અને તમારે જે છે એક કયા જિલ્લાની અંદર જગ્યાઓ ખાલી નથી એના વિશેની સંપૂર્ણ ચર્ચા કરી છે. આશા રાખું છું આજનો આપણે જે છે તમને ચોક્કસ ટિપ કરી થશે. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.